તો આજે આપણી સાથે છે 42 વર્ષના પેશન્ટ. શું તકલીફ હતી બેન તમને? મને લાસ્ટ 7 to 8 યર્સથી શરદીનો કોઠો બહુ જ હતો, પણ બિકોઝ ઓફ હોમિયોપેથી ઘણું મને રાહત છે. લાસ્ટ 1 યરથી મારું શરદી બહુ જ ફરક છે. મને વિન્ટર સિઝનમાં બહુ પ્રોબ્લેમ થતી હતી, એમાં બી ઘણો રાહત છે. મેં એલોપેથિક પણ ઘણી કરી હતી, પણ એના કરતાં મને હોમિયોપેથિકનું રિઝલ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. થેન્ક્સ ફોર ધ મેડમ, એનાથી મને ઘણી રાહત છે અને બીજાને પણ મેં ઘણા રિવ્યૂ આપ્યા છે. થેન્ક યુ સો મચ.